નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. ધોરણ 9 ની અંદર ઇંગ્લિશ વિષયમાં છઠ્ઠું ચેપ્ટર છે ધ નાઇટ ટ્રેન એટ દિયોલી. ધ નાઇટ ટ્રેન એટ દેવલીમાં રાતની ગાડી. તો આ પાઠને લગતા જે કંઈ સ્વાધ્યાયપોથીના પ્રશ્ન જવાબ છે મિત્રો, એની આપણે ચર્ચા કરશું. વિડીયો અંત સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો. ઘણા બધા આવા ચેપ્ટરના વિડીયોઝ મુકાઈ ગયા છે, ન જોયેલો તો એ તમારે જોવા હોય તો ઉપર વિડીયો સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટમાં જશો, ત્યાં નીચે તમને સ્ટાન્ડર્ડ 9thનું સ્વાધ્યાયપોથીનું પ્લેલિસ્ટ જોવા મળશે, જેની અંદર બીજા ઘણા બધા આવા વિડીયોઝ છે. એ ન જોયો તો એ પણ તમે એમાંથી જઈને જોઈ લેજો. નવા વિદ્યાર્થી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને આવા જેટલા વિડીયોઝ મુકાય એની નોટિફિકેશન સૌપ્રથમ તમને જોવા મળે. આમાંથી ઘણા બધા પરીક્ષામાં પણ પ્રશ્નો પૂછાતા હોય છે. અલગ અલગ વિષયના પણ ધોરણ 9ના અલગ અલગ પ્લેલિસ્ટ છે, જેમાં સ્વાધ્યાયને લગતા હેતુલક્ષી પ્રશ્નોત્તર નાના મોટા દરેક ઉપયોગી થશે તમને, એવા પણ મુકાઈ ગયા છે. તો એ પણ જોઈ લેજો, ન જોયો હોય તો. યુનિટ 6ને લગતા પ્રશ્નોના જવાબની હવે શરૂઆત કરીએ છીએ. પહેલો પ્રશ્ન છે, રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. પેરેગ્રાફ છે એ વાંચવાનો છે અને પછી પ્રશ્નોના જવાબો આપવાના છે. અહીંયા આપણે પહેલો પેરેગ્રાફ આપેલો છે, એ પહેલો પેરેગ્રાફ વાંચી અને પછી પ્રશ્નના જવાબો જોતા જઈએ. તો પહેલો પ્રશ્ન છે, વેર ડીડ ધ ઓથર સ્પેન્ડ હિઝ સમર વેકેશન? નો જવાબ થશે ધ ઓથર સ્પેન્ડ હિઝ સમર વેકેશન એટ હિઝ ગ્રાન્ડમધર્સ પ્લેસ ઇન દેહરા. બીજો પ્રશ્ન છે, વેન વુડ ધ ઓથર ગો ટુ દેહરા એન્ડ રિટર્ન ફ્રોમ ધેર? જવાબ છે ધ ઓથર વુડ ગો ટુ દેહરા અર્લી ઇન મે એન્ડ રિટર્ન લેટ ઇન જુલાઈ. ત્રીજો પ્રશ્ન છે, વેર વોઝ દેવલી? તેનો જવાબ થશે દેવલી વોઝ અબાઉટ 50 કિમી ફ્રોમ દેહરા ઓન ધ બોર્ડર ઇફ ધ હેવી જંગલ્સ ઓફ ધ ઇન્ડિયન તેરાઈ. બીજો પેરેગ્રાફ છે, એના આધારે પ્રશ્ન જવાબ હવે જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે, વોટ ડીડ ધ ઓથર સી વેન ધ ટ્રેન સ્ટોપ્ડ એટ દેવલી? એનો જવાબ થશે વેન ધ ટ્રેન સ્ટોપ્ડ એટ દેવલી ધ ઓથર સો અ ગર્લ હુ વોઝ સેલિંગ બાસ્કેટ્સ કમિંગ ડાઉન ધ પ્લેટફોર્મ. ત્રીજો પેરેગ્રાફ છે, એના આધારે પ્રશ્ન જોઈએ. ડિસ્ક્રાઇબ ધ ગર્લ્સ એપિયરન્સ. એનો જવાબ થશે ધ ગર્લ વોઝ યંગ એન્ડ સી વોર ઓલ્ડ ક્લોથિસ with a shawl across her shoulders. ચોથો પેરેગ્રાફ આપણે આપ્યો છે, એના આધારે પ્રશ્નો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે, હાઉ ડીડ ધ ઓથર રિએક્ટ વેન હી સો ધ ગર્લ ફોર ધ ફર્સ્ટ ટાઈમ? આન્સર થશે વેન ધ ઓથર સો ધ ગર્લ ફોર ધ ફર્સ્ટ ટાઈમ he could not stop staring at her. બીજો પ્રશ્ન છે, describe the young girl. જવાબ થશે the girl had a pale skin, shiny black hair and dark eyes. ત્રીજો પ્રશ્ન છે, what did the girl see? What did she pretend? જવાબ થશે the girl saw that the author was looking at her intentionally, but she pretended not to notice it. ચોથો પ્રશ્ન છે, what does the author say about the girl's eyes? જવાબ થશે the author says that the girl's eyes were dark, searching and lively. પાંચમો પેરેગ્રાફ અહીંયા આપણે આપેલો છે, એના આધારે પ્રશ્ન પહેલો જોઈએ. what did the author do when the girl moved on? નો જવાબ થશે when the girl moved on the author left his seat and ran to the carriage door. બીજો પ્રશ્ન છે, what did the girl do when she saw the author at the carriage door? નો જવાબ થશે when the girl saw the author at the carriage door she stood waiting on the platform. છઠ્ઠો પેરેગ્રાફ અહીંયા આપણે આપેલો છે, એના આધારે પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, what feeling did the author have while buying the basket? જવાબ છે while buying the basket
The author wanted to touch the girl's fingers, but he could not do so. પછી સાતમો પેરેગ્રાફ અહીંયા આપણે આપેલો છે, એના આધારે પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન છે, વોટ વોઝ ધ ગર્લ ડુઈંગ વેન ધ ટ્રેન લેફ્ટ ધ પ્લેટફોર્મ? નો જવાબ થશે, વેન ધ ટ્રેન લેફ્ટ ધ પ્લેટફોર્મ ધ ગર્લ વોઝ સ્ટેન્ડિંગ અલોન ધેર એન્ડ લુકિંગ એટ ધ ઓથર એન્ડ સ્માઇલિંગ. બીજો પ્રશ્ન છે, વાય કુડ ધ ઓથર નોટ હિયર વોટ ધ ગર્લ સેડ? નો જવાબ છે, ધ ઓથર કુડ નોટ હિયર what the girl said because it was lost in the clanging of the bell and the hissing of the engine. ત્રીજો પ્રશ્ન છે, how long did the author keep watching the girl? નો જવાબ છે, the author kept watching the girl till the single box came in the way and then the jungle hid the station. પછી આઠમો પેરેગ્રાફના આધારે પ્રશ્નો જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે, વોટ કેપ્ટ ધ ઓથર અવેક ફોર ધ રેસ્ટ ઓફ ધ જર્ની? જવાબ છે, ધ ગર્લ્સ ફેસ એન્ડ હર ડાર્ક બ્રાઇટ આઈસ કેપ્ટ ધ ઓથર અવેક ફોર ધ રેસ્ટ ઓફ ધ જર્ની. બીજો પ્રશ્ન છે, વાય ડીડ ધ ઓથર ફરગેટ અબાઉટ ધ ગર્લ વેન હી રીચડ દેરા? જવાબ છે, ધ ઓથર ફરગોટ about the girl when he reached Dehra because there were many other things on his mind. ત્રીજો પ્રશ્ન છે, when did he remember the girl? જવાબ છે, he remembered the girl on his return journey 2 months later. પછી નવમો પેરેગ્રાફ અહીંયા આપણે આપેલો છે, એના આધારે પહેલો પ્રશ્ન છે, what did the author feel when he saw the girl again? જવાબ છે, the author felt an unexpected thrill when he saw the girl again. બીજો પ્રશ્ન છે, what was the girl's reaction when she saw the author? જવાબ છે, when the girl saw the author she smiled and looked pleased that he remembered her. ત્રીજો પ્રશ્ન છે, why was the author pleased? જવાબ છે, the author was pleased because the girl remembered him. ચોથો પ્રશ્ન છે, what did the author do when he saw the girl? જવાબ છે, when the author saw the girl he ran to the door and waved at her. પછી 10મો પેરેગ્રાફ અહીંયા આપણે આપેલો છે, એના આધારે પ્રશ્નો જોતા જઈએ. પહેલો પ્રશ્ન છે, what urge did the author have when he met the girl for the second time? જવાબ છે, when the author met the girl for the second time he had the urge to put her on the train and take her away with him. બીજો પ્રશ્ન છે, what did the girl do when she saw the author? જવાબ છે, when the girl saw the author she came straight to the tea stall. ત્રીજો પ્રશ્ન છે, what happened when the author and the girl met? જવાબ છે, when the author and the girl met the girl's eyes were filled with light and they said nothing but spoke without words. ચોથો પ્રશ્ન છે, what could the author not bear? જવાબ છે, the author could not bear the thought of watching her vanishing into the darkness of the Dioli station. પાંચમો પ્રશ્ન છે, what did the author finally do? જવાબ છે, the author finally caught the girl's hand and held it. પછી 11મો પેરેગ્રાફ અહીંયા આપણે આપેલો છે, એના આધારે પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે, the author wanted to take the girl with him. How did the girl respond? જવાબ છે, the girl said that she did not have to go anywhere and that she would always be there at the Oli. બીજો પ્રશ્ન છે, what happened when the train started moving? જવાબ છે, when the train started moving the author pulled his hand away from the girl and ran for the moving train.
12મો પેરેગ્રાફ અહીં આપને આપેલો છે, એના આધારે પ્રશ્ન જોઈએ. વાય ડીડ ધ ઓથર લીવ ફોર દેહરા અર્લિયર ધેન યુઝ્યુઅલ? જવાબ થશે ધ ઓથર લેફ્ટ ફોર દેહરા અર્લિયર ધેન યુઝ્યુઅલ because he could not forget the girl. He was very eager to see her and meet her. પછી 13મો પેરેગ્રાફ અહીંયા આપને આપેલો છે, એના આધારે પહેલો પ્રશ્ન છે, how did the author feel as the train entered Deoli? જવાબ થશે the author felt anxious and nervous as the train entered Deoli. બીજો પ્રશ્ન છે, what did he decide? જવાબ છે he decided that he would not stand helplessly before her. ત્રીજો પ્રશ્ન છે, what was the author wondering? જવાબ છે the author was wondering what he should say to the girl and what he should do. પછી 14મો પેરેગ્રાફ અહીં આપને આપેલો છે, એના આધારે અલગ અલગ પ્રશ્ન જવાબ છે. એમાં પહેલો પ્રશ્ન, whom did he ask about the girl? નો જવાબ છે the author asked the station master about the girl. બીજો પ્રશ્ન, what reply did the station master give? નો જવાબ છે the station master replied that he did not know the girl who sold baskets there. ત્રીજો પ્રશ્ન, what did the author feel when he did not see the girl? જવાબ છે when the author did not see the girl he was deeply disappointed and wanted to do something. 15મો પેરેગ્રાફ આપણે અહીંયા આપેલો છે, એમના આધારે પ્રશ્નના જવાબો જોતા જઈએ. પહેલો પ્રશ્ન, what did the author decide? જવાબ છે the author decided to break his journey at Deoli someday and find out the girl who had stolen his heart. બીજો પ્રશ્ન, what was attractive about the girl? નો જવાબ છે the author was wondering and says that one day he would find the girl who had stolen his heart with a look from her dark, impatient eyes. 16મો પેરેગ્રાફ અહીં આપને આપેલો છે, એના આધારે પહેલો પ્રશ્ન, why does the author always look out of the window? નો જવાબ છે the author always looks out of the window to see the girl's unchanged face smiling at him. બીજો પ્રશ્ન છે, why would the author never break his journey at Deoli? નો જવાબ છે the author would never break his journey at Deoli because he preferred to keep hoping and dreaming and looking out for the girl waiting for him. ત્રીજો પ્રશ્ન છે, does the author break his journey at Deoli? જવાબમાં આવશે no, the author never breaks his journey at Deoli but he passes through as often as he can. બીજો પ્રશ્ન છે, use the set of words in your own sentences. તો આપેલા જે કાંઈ શબ્દો છે, શબ્દ તમારા વાક્યોની અંદર આવી જવા જોઈએ, જેમાં પહેલું આપેલું છે bear અને wonder. જવાબ જોઈએ, Minnie wondered how the boys in the village could walk in the hot sun with bare feet. બીજું છે gracefully came down. એનો જવાબ છે the dancer came down the stage gracefully. The dancer came down the stage gracefully and sought the blessing of her guru. ત્રીજું આવે છે follow instantly. જવાબ છે the little boy followed the magician and waited intensely to see what he was doing. ચોથું આવે છે pretend અને unexpected. એનો જવાબ છે Jay felt an unaccepted thrill when he saw the gifts but he pretended as if he was not interested. પાંચમો આવે છે blurred અને disappointed. એનો જવાબ છે the old photographs were so blurred that grandfather could not recognize anyone and so he was quite disappointed. છઠ્ઠું છે thrill got off.
જવાબ છે આઈ વોઝ સો થ્રિલ્ડ ઓન seeing my grandparents that I got off moving train. સાતમો છે હોપ determined. નો જવાબ છે though there was little hope of winning the case, the poor man was determined to fight for his rights. આઠમું છે inquiry vanish. The detectives are conducting an inquiry to find out the statue which vanished from the temple. નવમું છે impatient rush to. નો જવાબ છે the people waiting in the queue since morning became so impatient that they rushed to the gate and opened it. દસમું છે prefer ને anxious. નો જવાબ છે father became so anxious that he prepared to go to school and see the result rather than wait at home. ત્રીજો પ્રશ્ન છે write who said to whom the following sentences. એટલે કહેવાનું છે કે કયા વાક્ય કોણે બોલેલા છે. પહેલું છે I don't want a basket. નો જવાબ થશે this sentence was said by the author to the girl selling baskets. ઓથર જે હતા એને ગર્લને એટલે કે છોકરીને કીધું હતું. કોણ કોને કહે છે એ વાક્ય જાણવાનું છે. બીજું છે આર યુ શ્યોર યુ ડોન્ટ વોન્ટ અ બાસ્કેટ. નો જવાબ થશે ધીસ વોઝ સેડ બાય ધ ગર્લ જે સેલિંગ બાસ્કેટ કરે છે એ છોકરી ટુ ધ ઓથર. ત્રીજું છે they are very strong made of the finest can. જવાબ થશે this sentence was said by the girl selling basket to the author. ચોથું છે I have to go to Delhi. જવાબ થશે this sentence was said by the author to the girl selling basket. પાંચમું છે I do not have to go anywhere. જવાબ છે this sentence was said by the girl selling basket to the author. છઠ્ઠું છે I will come again. Will you be there? Will you be here? નો જવાબ છે this was said by the author to the girl selling basket. સાતમું છે do you know the girl who used to sell baskets here? નો જવાબ છે this was said by the author to the station master. ક્વેશ્ચન ચોથો છે fill in the blanks choosing the correct words from the brackets. કૌંસમાં આપેલા જે શબ્દો છે એમાંથી યોગ્ય શબ્દ ખાલી જગ્યામાં પૂરવાના છે. પહેલું આપેલું છે એની અંદર જોઈએ જવાબ it was a ખાલી જગ્યા morning તો cold morning and the girl had a shawl across her shoulder. Her feet were ખાલી જગ્યા her feet were bare and her clothes were old. She was a young girl walking ખાલી જગ્યા walking gracefully towards me. બીજા પેરેગ્રાફની વાત કરીએ when she came to my window she ખાલી જગ્યા she stopped. She saw that I was looking at her ખાલી જગ્યા looking at her intentionally but at first she pretended not to notice. ત્રીજો પેરેગ્રાફ છે એની વાત કરીએ she had a ખાલી જગ્યા skin pale skin shiny black hair and ખાલી જગ્યા eyes તો dark eyes and then those eyes ખાલી જગ્યા those eyes searching and lively met mine. ચોથો પેરેગ્રાફની અંદર જવાબ જોઈએ the guard ખાલી જગ્યા his whistle blew his whistle. She said something but it was lost in the ખાલી જગ્યા in the clanging of the bell and the ખાલી જગ્યા and the hissing of the engine. I had to run back to my compartment. પાંચમા પેરેગ્રાફની વાત કરીએ I watched her as the platform ખાલી જગ્યા platform slipped away. She was alone on the ખાલી જગ્યા she was alone on the platform and did not move but she was looking at me and ખાલી જગ્યા looking at me and smiling. છઠ્ઠા પેરેગ્રાફનો જવાબ જોઈએ I sat up awake for the rest of the ખાલી જગ્યા
awake for the rest of the journey. I could not forget the girl's face and her dark ખાલી જગ્યા her dark bright eyes. But when I reached Dehra, the incident became ખાલી જગ્યા and distant, become blurred and distant, for there were other things on my mind. સાતમા પેરેગ્રાફની વાત કરીએ. I was looking out for her as the train ખાલી જગ્યા as the train drew into the station, and I felt an ખાલી જગ્યા thrill, unexpected thrill. I saw her walking up the platform. I ran to the door and ખાલી જગ્યા at her and waved at her. આઠમો પેરેગ્રાફ છે. When she saw me, she ખાલી જગ્યા she smiled. She was ખાલી જગ્યા that she was pleased that I remembered her. I was pleased that she ખાલી જગ્યા me she remembered me. નવમો પેરેગ્રાફની વાત કરીએ. She did not start selling baskets but came straight to the tea stall. Her dark eyes were suddenly ખાલી જગ્યા light, suddenly filled with light. We said nothing for some time, but we ખાલી જગ્યા without, we spoke without words. I felt the ખાલી જગ્યા to put her, I felt the impulse to put her on the train there and then and take her away with me. દસમા પેરેગ્રાફ છે. The guard blew his whistle and I ખાલી જગ્યા the guard. I hated the guard for doing that. I will come again, I said. Will you be here? She nodded. I do not have to go anywhere. She nodded again. The bell ખાલી જગ્યા the bell clanged and the train slid forward. I had to pull my hand away from the girl and run for the ખાલી જગ્યા train, run for the moving train. પછી 11મો પેરેગ્રાફ છે, એનો જવાબ જોઈએ. I was nervous and ખાલી જગ્યા as anxious as the train entered Dioli. I was ખાલી જગ્યા I was wondering what I should say to the girl and what I should do. I was ખાલી જગ્યા that I was determined that I wouldn't stand helplessly before her. 12મા પેરેગ્રાફના જોઈએ. I opened the door at and ખાલી જગ્યા the footboard, stepped off the footboard. I was deeply ખાલી જગ્યા I was deeply disappointed. I felt I had to do something and so ran up to the station master and said, do you know the girl who used to ખાલી જગ્યા used to sell baskets here? 13મો પેરેગ્રાફ છે, એનો જવાબ છે. The train was ખાલી જગ્યા the train was moving out of the station and I had to run up the platform and ખાલી જગ્યા for the door, platform and jump for the door of my compartment. As Dioli platform ખાલી જગ્યા as Dioli platform vanished, I decided that one day I would have to break journey there. 14મા પેરેગ્રાફની વાત કરીએ. I would spend a day in the town, make ખાલી જગ્યા make inquiries and find the girl who had stolen my ખાલી જગ્યા stolen my heart, with nothing but a look from her dark ખાલી જગ્યા eyes, dark impatient eyes. 5મો પ્રશ્ન છે. Correct the underlined parts and rewrite the paragraph. એટલે કે આપેલા અંડરલાઇન કરેલા જે વાક્યની અંદર જે શબ્દો છે એની જગ્યાએ બીજા શબ્દોનો ઉપયોગ કરીને પેરેગ્રાફ પાછો લખો. જેમાં પહેલા પેરેગ્રાફનો જવાબ જોઈએ. A sage had મચની જગ્યાએ many disciples. He taught himની જગ્યાએ them. He taught them his deepest belief. God is wasની જગ્યાએ is. God is everywhere and dwells aboutની જગ્યાએ in everything. બીજા પેરેગ્રાફનો જવાબ જોઈએ. A little girl ran to her isની જગ્યાએ her grandmother and said,
ટેલ મી, અસની જગ્યાએ મી, ટેલ મી અ સ્ટોરી ઓફ અ પ્રિન્સ. ધ ગ્રાન્ડમધર સેડ, શેની જગ્યાએ સેડ. આઈ વિલ ટેલ યુ અ સ્ટોરી, સ્ટોરી આવી રીતે લખાશે STORY, સ્ટોરી ઓફ અ પ્રિન્સેસ. ત્રીજો પેરેગ્રાફ છે ધ યંગ મસ્ટ ફોલો ધેર ડ્રીમ્સ, એમાં એપોસ્ટ્રોફી નહીં આવે, ડ્રીમ્સ. they should never lose, એમાં આ લોઝ નહીં આવે, લોઝ આવશે, લોઝ હોપ. પછી they should not become weak, આ વીક આવશે, WEAK, weak, when they are faced with tough situations. the young must be strong, strength ની જગ્યાએ strong. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે મેચ ધ એક્સપ્રેશન્સ વિથ ધ પ્રોપર ફંક્શન્સ they convey. તો એક્સપ્રેશન પ્રમાણે જે ફંક્શન છે એ લાગુ પડતું હોય કહેવાનું. પહેલું વાક્ય એવું છે કે વેર વર યુ યસ્ટરડે, તો એના જવાબમાં બીઓ આવશે સિકિંગ ઇન્ફોર્મેશન છે એટલે પહેલાના જવાબમાં આવશે બી સિકિંગ ઇન્ફોર્મેશન. બીજું છે ધેટ ઇઝ શોકિંગ, એમાં એ આવશે એક્સપ્રેસિંગ ઇમોશન છે. ત્રીજું છે હી સેડ ધેટ હી વોઝ ફાઇન, એમાં સી આવશે રિપોર્ટિંગ. ચોથું છે ધ ટીચર આસ્ક્ડ અસ ટુ ઓપન ઓવર ઇંગ્લિશ ટેક્સ્ટ બુક, એમાં પણ સી આવશે રિપોર્ટિંગ. પાંચમું છે હાઉ એક્સાઇટિંગ ધીસ ઇઝ, એમાં એ આવશે એક્સપ્રેસિંગ ઇમોશન. છઠ્ઠું છે નીતિન સેડ ધેટ હી હેડ લોસ્ટ હિઝ કિસ, એમાં સી આવશે રિપોર્ટિંગ. સાતમો પ્રશ્ન છે કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ વિથ ધ ફંક્શન્સ ગિવન ઇન ધ બ્રેકેટ્સ. પહેલું છે હર્ષ સેડ ધેટ, ખાલી જગ્યા, એમાં રિપોર્ટિંગ કરવાનું છે, તો એનો જવાબ થશે હર્ષ સેડ ધેટ હી વોઝ સ્પીકિંગ ઇંગ્લિશ વેલ. બીજું છે ઓ નો, ખાલી જગ્યા, એમાં એક્સપ્રેસિંગ ઇમોશન પ્રમાણે આવશે ઓ નો ધેટ વોઝ શોકિંગ. ત્રીજું છે વેર, ખાલી જગ્યા, વેર સિકિંગ ઇન્ફોર્મેશન મૂકવાની છે, વેર ડુ યુ લીવ, પ્રશ્નાર્થ ચિહ્ન. ચોથું છે કિરણ ટોલ્ડ અસ ધેટ, ખાલી જગ્યા, એમાં રિપોર્ટિંગ કરવાનું, તો કિરણ ટોલ્ડ અસ ધેટ હી વોઝ ક્લેવર સ્ટુડન્ટ. પાંચમું છે આઈ ટોલ્ડ હિમ, ખાલી જગ્યા, એમાં રિપોર્ટિંગ, આઈ ટોલ્ડ હિમ ધેટ હી વેન્ટ ટુ ધ માર્કેટ. છઠ્ઠું છે એમાં વુમ, ખાલી જગ્યા, તો વુમમાં સિકિંગ ઇન્ફોર્મેશન આવશે વુમ ડુ યુ લવ મોસ્ટ, ક્વેશ્ચન માર્ક. આઠમો પ્રશ્ન છે ટર્ન ધ કન્વર્ઝન્સ ઇન્ટુ ધ ઇનડાયરેક્ટ સ્પીચ. તો ઇનડાયરેક્ટ સ્પીચ પ્રમાણે કરતા જવાનું છે કન્વર્ઝન જે આપણે આપેલું છે. પહેલું આપણે આપેલું છે ટીચર વોટ ઇઝ યોર નેમ, તો ટીચર આસ્ક્ડ વોટ નેમ ઓફ ધ સ્ટુડન્ટ વોઝ. પછી છે સ્ટુડન્ટ માય નેમ ઇઝ મેહુલ, એનું થશે સ્ટુડન્ટ રિપ્લાઇડ ધેટ હિઝ નેમ વોઝ મેહુલ. પછી છે ટીચર હુ ઇઝ ધેટ મેન સ્ટેન્ડિંગ નિયર ધ ડોર, ક્વેશ્ચન માર્ક, એનું થશે ટીચર આસ્ક્ડ હુ ધેટ મેન સ્ટેન્ડિંગ ફોર ધ ડોર વોઝ. પછી સ્ટુડન્ટ આઈ ડુ નોટ નો હિમ, એનું થશે સ્ટુડન્ટ રિપ્લાઇડ હી ડીડ નોટ નો હિમ. બીજો પ્રશ્ન જોઈએ કેતન વોટ આર યુ ડુઈંગ, જવાબ થશે કેતન આસ્ક્ડ વોટ હી વોઝ ડુઈંગ. પછી શ્યામનો આપ્યું છે શ્યામ આઈ એમ રીડિંગ અ બુક, એમાં જવાબ આવશે શ્યામ રિપ્લાઇડ ધેટ હી વોઝ રીડિંગ અ બુક. પછી છે કેતન કેન યુ હેલ્પ મી, જવાબ થશે કેતન આસ્ક્ડ ઇફ હી કુડ હેલ્પ હિમ. પછી છે શ્યામ વેઇટ ફોર અ ફ્યુ મિનિટ્સ, થશે શ્યામ રિપ્લાઇડ ટુ વેઇટ ફોર અ ફ્યુ મિનિટ્સ. ત્રીજાની અંદર ઇનડાયરેક્ટ જોઈએ કઈ રીતે થાય. રોહન આઈ એમ નોટ ફિલિંગ વેલ, એનું થશે જવાબમાં રોહન સેડ હી વોઝ નોટ ફિલિંગ વેલ. પછી વિભા વોટ હેપન્ડ, ક્વેશ્ચન માર્ક, નો જવાબ થશે વિભા આસ્ક્ડ વોટ હેડ હેપન્ડ. પછી છે રોહન આઈ હેવ ફીવર એન્ડ હેડેક, જવાબ થશે રોહન રિપ્લાઇડ ધેટ હી હેડ ફીવર એન્ડ હેડેક. પછી વિભા યુ લુક વેરી પેલ, નો જવાબ થશે વિભા રિપ્લાઇડ હિમ ધેટ હી લુકડ વેરી પેલ. ચોથાની અંદર જોઈએ હવે રામ વોટ આર યુ ડુઈંગ,
ક્વેશ્ચન માર્ક. અને જવાબ થશે રામ આસ્ક્ડ વોટ હી વોઝ ડુઈંગ. પછી છે જય આઈ એમ લુકિંગ ફોર માય કીસ. અને જવાબ થશે જય રિપ્લાઇડ ધેટ હી વોઝ લુકિંગ ફોર હિઝ કીસ. પછી રામ ડીડ યુ સી ઇન યોર પોકેટ. અને જવાબ થશે રામ આસ્ક્ડ ઇફ હી સો ઇન હિઝ પોકેટ. પછી જય આઈ હેવન્ટ I kept them on my table in the morning. Jay replied that he hadn't and he had kept on his table in the morning. નવમો પ્રશ્ન છે read the dialogue and answer the questions. તો અહીંયા આપણે આખો પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફ વાંચી જવાનો અને એ પેરેગ્રાફના આધારે અમુક જે પ્રશ્નો આપણે આપેલા છે એ પ્રશ્નોના જવાબો આપવાના છે. તો જોઈએ પ્રશ્નો આપણે. પેલું છે વોટ ડઝ દિલીપભાઈ વોન્ટ ટુ પ્લાન. જવાબ છે દિલીપભાઈ વોન્ટ્સ ટુ પ્લાન ધીસ યર્સ ફેમિલી ટ્રીપ. બીજું છે વાય ડઝ દર્શના વોન્ટ ટુ ગો ટુ મેંગલોર. જવાબ થશે દર્શના વોન્ટ્સ ટુ ગો ટુ મેંગલોર બીકોઝ ધેટ વોઝ ધ મોસ્ટ એક્સાઇટિંગ ટ્રીપ. ત્રીજું છે વોટ ડઝ રંજનાબેન remembered about the trip. જવાબ છે રંજનબેન remembers about. રંજનબેન remembers about the trip those beautiful seashores, palm trees, villages and towns on the way to Mangalore by the train. ચોથું છે what does દિલીપભાઈ remembered about the trip. જવાબ છે દિલીપભાઈ remembers the railway station and pollers and passengers only, but I grant your wish. 10મો પ્રશ્ન આવે છે describe the picture in about 10 sentences. આપેલા ચિત્રને જુઓ અને એના 10 વાક્યોમાં એ ચિત્રનું વર્ણન કરો. તો ચિત્ર તમે જોઈ શકો છો. પુસ્તકાલયનું ચિત્ર છે લાઇબ્રેરીનું. એના આધારે આપણે 10 વાક્યો લખવાના. તેનો જવાબ જોઈએ. ધીસ ઇઝ અ પિક્ચર ઓફ અ લાઇબ્રેરી. ધ લાઇબ્રેરિયન ઇઝ સિટિંગ બિહાઇન્ડ ધ કાઉન્ટર. હી ઇઝ ઇસ્યુઇંગ બુક્સ. 2 બોયઝ એન્ડ 1 ગર્લ આર સ્ટેન્ડિંગ ઇન અ ક્યુ. એટલે કે હરોળમાં 2 છોકરા અને 1 છોકરી છે એ ઊભી છે. ધેર આર મેની કપબોર્ડ્સ એન્ડ સ્લેવ્સ ફિલ્ડ વિથ બુક્સ. ઘણા બધા કપબોર્ડ છે ચોપડા રાખવા માટેના, જેમાં ચોપડાઓ સાથે સ્લેવ્સની અંદર મૂકેલા છે. ધ બુક્સ આર નીટલી અરેન્જડ ઇન ધેમ. ચોપડીઓ છે એ એક સરખી લાઇનસર ગોઠવેલી છે. ધેર ઇઝ અ ન્યૂઝપેપર સ્ટેન્ડિંગ ટુ. અને ત્યાં ન્યૂઝપેપર પણ જોવા મળે છે. અ મેન ઇઝ સ્ટેન્ડિંગ એન્ડ રીડિંગ ધ ન્યૂઝપેપર. એક માણસ છે એ ત્યાં ઊભો છે અને છાપું વાંચી રહ્યો છે. ધેર આર ટેબલ્સ એન્ડ ચેર્સ ટુ. અને ત્યાં ઘણા બધા ટેબલ્સ અને ખુરશીઓ પણ છે. સમ પીપલ આર સિટિંગ એન્ડ રીડિંગ. ઘણા લોકો છે એ બેઠા છે અને વાંચી રહ્યા છે. આ રીતના કોઈ પણ 10 વાક્યો છે એ આપણે આ ચિત્રના આધારે લખી શકીએ છીએ. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા અલગ અલગ આ યુનિટને લગતા પ્રશ્નોના જવાબો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરી નવા જેટલા વિડીયોઝ મુકાયની નોટિફિકેશન સૌપ્રથમ તમને જોવા મળે. બીજા પણ ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે. એ વિડીયો સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટ છે, એમાં જઈને જોઈ લેજો. અલગ અલગ વિડીયોઝ થકી તમારું જ્ઞાન પણ વધશે અને આવનારી પરીક્ષાની પણ તૈયારી થઈ શકશે. તો ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી ન જોયેલા વિડીયોઝ જોઈ લેજો. તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.